હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ કેળાની વેફર। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ કેળાની વેફર। તો મિત્રો, કેળાની વેફર બનાવવા માટે મેં આ 5 કાચા કેળા લીધેલા છે। આપણે વેફર બનાવવામાં હંમેશા કાચા કેળા જ લેવાના છે। આપણે થોડા પણ પાકા કેળા હશે તો આપણી વેફર બન્યા પછી પોચી થઈ જશે। તો આવી રીતે કડક એકદમ કાચા કેળા લેવાના છે। આવી રીતે લ્યો એટલે તમારી વેફર એકદમ સરસ ક્રિસ્પી થશે। તો મિત્રો, આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું। અને મિત્રો, આપણે કેળાની વેફરની ઉપર મસાલો જે સ્પ્રિંકલ કરીએ એ મસાલો હવે આપણે બનાવી લેશું। આપણે જ્યારે કેળાની વેફર બનાવીએ એની પહેલાં જ મસાલો બનાવી લેવાનો છે। તળ્યા પછી સીધું જ આપણે આ મસાલો એમાં એડ કરી દેવાનો છે। તો એમાં આપણે પહેલાં 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું। આ આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે। અને આ અડધી ચમચી સંચળ પાવડર છે, એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે। આવી રીતે આપણે જેટલી વેફર બનાવતા હોઈએ એ પ્રમાણમાં આપણે ચટણી લેવાની છે। અને આની જગ્યાએ તમે ફરાળમાં લાલ મરચું પાવડર ન ખાતા હોય તો મરી પાવડર પણ નાખી શકો છો। આવી રીતે મિક્સ કરી દેવાનું છે। તો મિત્રો, આવી રીતે મેં સરસ બધું મિક્સ કરી દીધેલું છે। હવે આને પણ આપણે સાઈડ ઉપર રાખી દઈશું। તો મિત્રો, હવે આપણે આ એક નાનો વાટકો લીધેલો છે, એમાં થોડું પાણી નાખીશું। 2-3 ચમચી જેટલું પાણી નાખવાનું છે। ને એમાં આપણે અડધી ચમચી નિમક નાખીશું। અને આને આવી રીતે સરસ બધું પાણીમાં મિક્સ કરી દેવાનું છે। નિમકને આપણે જ્યારે વેફરને તળીએ ત્યારે આ 1 ચમચી જેટલું એમાં નાખવાનું છે, જેથી એકદમ ટેમ્પરેચરવાળું થઈ જાય એટલે તેલ થોડું ઠંડુ થઈ જશે। તેલ ઠંડુ થઈ જાય એટલે આપણી વેફર એકદમ સરસ ક્રિસ્પી થશે। આવી રીતે નિમકવાળું પાણી એમાં નાખવાનું છે। તો હવે આપણે આને પણ સાઈડ ઉપર રાખી દઈશું। થોડી વાર થશે એટલે આ નિમક એમાં ઓગળી જશે। તો મિત્રો, હવે આપણે કેળા લઈ લીધેલા છે। હવે આપણે આને ઉપરનો ભાગ આવી રીતે કાઢી લેવાનો છે। અને પછી ઉપરથી આપણે છાલને આવી રીતે કાઢી લેવાની છે। ઉપરથી છાલ ઉતારી લો, પછી આપણે આવી રીતે કાઢી લેશું। ઉપરથી છાલ ઉતારવામાં જરા પણ કંજુસાઈ નથી કરવાની। આવી રીતે કાઢી નાખવાનું છે। અને પિલરની મદદથી કાઢો તો પણ ચાલે અને ચપ્પુથી પણ ચાલે। આવી રીતે અંદરનો સફેદ ભાગ દેખાઈ જાય ત્યાં સુધી ઉપરની એકદમ છાલને કાઢી લેવાની છે। જરા પણ રેવી ના જોઈએ આવી રીતે। અને આપણે જેમ જેમ વેફર બનાવીશું એમ જ છાલને કાઢવાની છે। કાઢી અને રાખી નથી દેવાનું, નહીંતર ઉપર આ હવામાં જ્યારે કેળાની છાલને ઉતરી જાય અને પછી હવામાં આવે એટલે આ કાળા પડી જશે આવી રીતે। અને હવે એક તમને અલગ ટિપ્સ બતાવું છું। હવે આની ઉપર તમારે નિમક આવી રીતે લગાવી દેવાનું, થોડું એટલે આપણું આ કેળું કાળું નહીં પડે। આવી રીતે નિમક લગાવી દેશું। થોડી હજી આપણે આ છાલ રહી ગઈ છે એને પણ કાઢી નાખીશું આવી રીતે। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એને જોઈ લેશું। તો મિત્રો, આપણું તેલ ગરમ મૂકી દીધેલું છે પહેલેથી। હવે આપણે એક વેફરને એમાં જવા દેશું અને જોઈ લેશું તેલ ગરમ થયું કે શું એ આપણે જોઈ લેશું। તો આપણી વેફર ઉપર તુરંત જ આવી ગઈ છે। હવે આપણે આવી રીતે સ્લાઇસર લઈ લેવાનું છે અને એમાં આપણે આવી રીતે વેફરને પાડી લેવાની છે। આવી રીતે આપણે આ આખા કેળાની વેફરને પાડી લેશું।
હું આ બે રીતે તમને પાડીને બતાવીશ. તો આવી રીતે આપણે આખા કેળાની વેફરને પાડી લીધેલી છે. અને મિત્રો તમને આમાં તાપ લાગતો હોય તો તમે એક બાઉલમાં પાણી ભરી અને એમાં પણ પાડી શકો છો. અને પાણીમાંથી થોડી વાર તમારે બહાર રાખવી પડે. કોરા કપડાથી થોડી કોરી કરી નાખવાની, પછી તરવાની. એવી રીતે બનાવો તો આવી રીતે આપણા આખા કેળાની વેફર તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે એને તળી લેશું. આપણે આવી રીતે તરત જ જાળાની મદદથી અલગ, નહીંતર આ ચોંટી જશે એકબીજાને. અને આપણે આ સ્લાઇઝર જ્યારે વાપરીએ ત્યારે એકદમ આછી વેફર થાય એવું સ્લાઇઝર લેવાનું છે. તો હવે મિત્રો આવી રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં નિમકવાળું પાણીને જવા દેશું. એટલે સરસ થોડી આમાં ટેસ્ટ પણ નિમકનો આવી જશે અને એકદમ સરસ ક્રિસ્પી આપણી વેફર તૈયાર થઈ જશે. આપણે અડધી ચમચી જેટલું પાણી એમાં જવા દેશું. અને હવે પાણી થોડું બબલ્સ આવશે. બબલ્સ શાંત થઈ જશે એટલે આપણી વેફર સરસ તૈયાર થઈ ગઈ એવું માની લેવાનું છે. આપણે એકદમ સરસ આવી રીતે આછી થશે. જેનાથી વેફર બનાવો અને પોચી થઈ જતી હોય ને મિત્રો, એ તો ખાસ આ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. આવી રીતે બનાવશો એટલે પોચી પણ તમારી વેફર જરા પણ નહીં થાય. એકદમ સરસ આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. કડક થઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી. હવે આપણે આ વેફરને કાઢી લેશું અને આપણે બીજી રીતે પણ હવે વેફર બનાવીશું. તો મિત્રો આપણે ગોળ વેફરને કાઢી લીધેલી છે. હવે આપણે લાંબી બનાવીશું. એને આવી રીતે આપણે આખી આમાં જવા દેવાની છે. આવી રીતે લાંબી બનશે. આ મસ્ત ખાવામાં ખૂબ સારી લાગે. ટેસ્ટ બધો એકદમ સરખો હશે, પણ તોય આપણે નાના બાળકોને પણ આવી રીતે વધારે ભાવશે. તો આવી રીતે આપણે આને કરી લેશું. આખે આવી રીતે જવા દેવાની એટલે સરસ એકદમ લાંબી થશે. પાડી અને તરત જ આવી રીતે જાળાની મદદથી સરસ કરી લેવાની છે, જેથી નહીંતર ચોંટી જશે એકબીજાને. એકદમ પતલી હોય ને એટલે. હવે આપણે આવી રીતે આમાં તળી લીધેલી છે. હવે આમાં આપણે નિમકવાળું પાણી જવા દેશું. તો આપણે અડધી ચમચી જેટલું નિમકવાળું પાણી જવા દેશું. તો મિત્રો આ આપણી વેફર પણ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ બંનેને આને પણ કાઢી લેશું અને આ બંનેમાં પહેલાં મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો છે, નહીંતર ઠંડી થઈ જાય પછી આપણો મસાલો એમાં સેટ નહીં થાય. આવી રીતે હવે આપણે કાઢી લેશું. હવે આપણે આટલામાં મસાલો નાખી દઈશું. આવી રીતે મેં મસાલો સ્પ્રિંકલ કરી લીધેલો છે. આવી રીતે હવે આપણે આમ કરવાનું છે. ઉપર નીચે કરો એટલે મસાલો સરસ સેટ થઈ જશે. નહીંતર એકદમ પતલી હોય, હાથેથી તમે કરશો તો વેફર ભાંગી જશે. તો આવી રીતે હવે બધી વેફરને આપણે તૈયાર કરી લેશું. એકદમ સરસ પતલી. કેટલી મસ્ત આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. તમને ભાંગીને પણ બતાવું કેટલી મસ્ત વેફર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે બધી તૈયાર કરી લેશું. તો મિત્રો તૈયાર છે આપણે આ કેળાની વેફર. અને મિત્રો જો તમે અમુક વસ્તુ ધ્યાનમાં રાખશો ને તો આ વેફર એકદમ મસ્ત થશે. અને તમે પહેલી જ વખત બનાવતા હશો ને તો પણ સરસ જ થશે. તો મિત્રો કેવી લાગી આજની આ કેળાની વેફરની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.